રોજબરોજના જીવનમાં તમે આ પ્રકારના વાક્યો ચોક્કસથી વાપરતા હશો કે તને નથી લાગતું આ ખૂબ જ મોંઘું છે? શું તને નથી લાગતું કે આપણે હવે નીકળવું જોઈએ? શું તને નથી લાગતું કે તું ખૂબ જ વધારે પડતું બોલી રહ્યો છે? શું તને નથી લાગતું કે એ ખૂબ જ વિચિત્ર છે? મિત્રો, આ પ્રકારના વાક્યો રોજબરોજના જીવનમાં આપણે બોલતા જ હોઈએ છીએ. આને ઇંગ્લિશમાં કઈ રીતે બોલવું? વાક્યો જેવા કે શું તને નથી લાગતું, આના માટે ઇંગ્લિશમાં જે માળખું વપરાય છે, માળખું ખાસ યાદ રાખવાનું છે. ડોન્ટ યુ થિંક ધેટ. આ માળખું છે. ડોન્ટ યુ થિંક ધેટ. બોલો, ડોન્ટ યુ થિંક ધેટ. થિંક એટલે વિચારવું. શું તને એવો વિચાર નથી આવતો? ડોન્ટ યુ થિંક ધેટ. બોલો, ડોન્ટ યુ થિંક ધેટ. આના પછી વાક્ય મૂકવાનું છે અને પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દેવાનું છે. ખૂબ જ સિમ્પલ છે. આપણે 4 થી 5 વાક્યો જોઈશું. એક વાક્ય તમને હું હોમવર્ક પણ આપીશ, એ તમારે કમેન્ટમાં લખવાનું છે. પહેલું વાક્ય ચલો સમજી લઈએ. શું તને નથી લાગતું કે આ ખૂબ જ મોંઘું છે? ડોન્ટ યુ થિંક. ડોન્ટ યુ થિંક પછી વાક્ય મૂકવાનું છે. ઇટ ઇઝ ટુ એક્સપેન્સિવ. એક્સપેન્સિવ એટલે મોંઘું. ડોન્ટ યુ થિંક ઇટ ઇઝ ટુ એક્સપેન્સિવ. બોલો ફરીથી. ડોન્ટ યુ થિંક ઇટ ઇઝ ટુ એક્સપેન્સિવ. તને નથી લાગતું કે આ ખૂબ જ મોંઘું છે? શું તને નથી લાગતું કે આપણે હવે જવું જોઈએ? ડોન્ટ યુ થિંક વી શુડ ગો નાઉ. પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું છે. Don't you think we should go now? Don't you think we should go now? આ રીતે બોલાશે. શું તને નથી લાગતું કે આજે તું ખૂબ જ વધારે પડતું બોલી રહ્યો છે? Don't you think you are speaking too much today? Too much એટલે ખૂબ જ વધારે. Don't you think you are speaking too much today? બોલો, Don't you think you are speaking too much today? તને નથી લાગતું તું ખૂબ જ વધારે બોલી રહ્યો છે? શું તને નથી લાગતું કે તે ખોટું કરી રહ્યો છે? Don't you think he is doing wrong? Don't you think he is doing wrong? બોલો, Don't you think he is doing wrong? એક વાક્ય તમને હોમવર્ક આપું છું, તમારે કમેન્ટમાં લખવાનું છે. તને નથી લાગતું કે તારે એના પપ્પાને જાણ કરવી જોઈએ? જાણ કરવી એનું ઇંગ્લિશ છે ઇન્ફોર્મ. અહીંયા નીચે લખી દઉં છું, INFORM. ઇન્ફોર્મ કરવું એટલે કોઈકને જાણ કરવી. આનું વાક્ય તમારે લખવાનું છે. શું તને નથી લાગતું કે તારે એના પપ્પાને જાણ કરવી જોઈએ? તો મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે. થેન્ક યુ ફોર વોચિંગ. કંઈ પણ ખબર ના પડે નીચે કમેન્ટમાં મને જણાવશો ને જવાબ જરૂરથી કમેન્ટમાં લખશો. હું ચોક્કસથી રિપ્લાય કરીશ. થેન્ક્સ ફોર વોચિંગ.